पुण्य गम्मे त्यारे पूरु थई जवानुं छे। एटले ज विनय विजय महाराज कहे छे, विनय विधीयताम्रे श्री जीन धर्म शरण અનુસંધિયતામરે સૂચિતર ચરણ સ્મરણ। બીજા કોઈના શરણે જવા જેવું નથી, શરણું જો લેવા જેવું હોય એકમાત્ર ધર્મનું શરણું લેવા જેવું। ધર્મમાં દેવ પણ આવી ગયા અને ધર્મમાં ગુરુ પણ આવી ગયા। સાચું બોલો, તમારે અહીંથી ગોકુળનગર જવું છે, સાયકલ પર જવું છે, સ્કૂટર નહીં, એક્ટિવા નહીં, મોપેડ નહીં, બાઇક નહીં, કાર નહીં, સેના પર જવાનું અને ફૂલ સ્પીડમાં પહોંચવાનું છે, તમે શું કરો? ફૂલ સ્પીડમાં ભિવંડીના રોડ છે હો પાછા, એ સમજીને બોલજો, શું કરો? સાયકલ ટ્રકની સ્પીડે જવાનું છે તો શું કરો? સાયકલ છૂટી ગઈ નઈ, હે? છેલ્લે ક્યારે ચલાવી કઈ યાદ આવે? સાયકલ ટ્રકની સ્પીડે લઈ જવી હોય તો શું કરવાનું? જોયો છે ક્યારે? અમે જોઈએ રોડ ઉપર કોઈ સાયકલિસ્ટ ને બહુ સ્પીડમાં જવું હોય ને તો એ શું કરે? ટ્રકની પાછળ શું હોય? એક સાંકળ હોય, એ સાંકળને પકડી લે, પછી એ શું કરે? પેન્ડલ મારવાના પણ બંધ, ખાલી આમ પકડીને ચાલવાનું। ટ્રક જે સ્પીડે જાય એ સ્પીડે સાયકલ ભાગે કે ના ભાગે? મુદ્દો સમજી ગયા બરાબર? ટ્રક એટલે ધર્મ, સાયકલ એટલે આપણે, ને સાંકળ એટલે શરણ। આપણે ટ્રક રૂપી ધર્મના સાંકળ રૂપી શરણું જો સ્વીકારી લઈએ, ટ્રક જ્યાં પહોંચે ત્યાં આપણે પહોંચીએ કે ના પહોંચીએ, એ જ્યારે પહોંચે ત્યારે જ આપણે પહોંચીએ કે ના પહોંચીએ, એ જે સ્પીડે ભાગે એ સ્પીડે આપણે પણ ભાગીએ કે ના ભાગીએ, સીધી વાત છે। તમે બહુ બહુ પેન્ડલ મારશો ને તો અજંટા સુધી પણ નહીં પહોંચો, પણ ટ્રકનું સાંકળ જો પકડી લીધી તો ટ્રક જ્યાં પહોંચશે ત્યાં ભેગા તમે પહોંચી જશો। ધર્મ આ કામ કરે છે, એના શરણે જાઓ, દેવ અને ગુરુના શરણે જાઓ, એ જ્યાં ગયા છે ત્યાં તમને પણ લઈ જશે। શું બોલ્યા? નમુથુણમમાં આવે છે કલ્પસૂત્રની અંદર, જ્યારે તમે સાંભળ્યું ને ત્યારે પાંચ વિશેષણ એક્સ્ટ્રા મૂક્યા હતા, દીવો તાણમ શરણમ ગઈ પૈઠા। નમુથુણમની અંદર આપણે જે બોલીએ છીએ એમાં નથી આવતું, પણ કલ્પસૂત્રમાં એક્સ્ટ્રા પાંચ વિશેષણ આવે, ભગવાન તમે દ્વીપ જેવા, ભગવાન તમે રક્ષણ જેવા, અને ભગવાન તમે અમારા માટે શરણ છો, પ્રભુ તમારા જ શરણે જવા જવું છે। અને એકવાર પ્રભુના શરણે ચાલ્યા ગયા એના સંસારમાં હવે કોઈના શરણે જવાની જરૂર જ નથી।